નેક્સ્ટ જે સ્ટોરી કન્ટિન્યુ કરવાની છે એની અંદર ઈ ડાયલ સેટ ગોવિંદરામ્સ નંબર. તો એ જે પર્સન છે કે જે દોડીને જાય છે મર્ચન્ટના સ્ટોર ઉપર કે જે ટેલિફોન હોય છે, તો એ સેટ ગોવિંદરામને ફોન કરે છે અને કહે છે ધ સેટ વોઝ નોટ એટ હોમ. તો એના મેનેજર ફોન ઉપાડે છે અને કહે છે કે સેટ ઘરે નથી. વેર વોઝ હી ધેન? તો એને પૂછે છે તો એ ક્યાં છે? ધ સેટ વોઝ હોલિડેઇંગ ઇન કાશ્મીર. તો એ કાશ્મીરની અંદર હોલિડેઝમાં છે. He hurried back to the barber shop and told Deepchand, the bird has flown, said Govindram, who has left town. Definitely it means a collapse. તો એને જલ્દીથી દોડીને પાછા એ બાર્બરના શોપ ઉપર આવે છે અને કહે છે દીપચંદ, એ પક્ષી તો ઉડી ગયું એમ કે જે ગોવિંદરામ છે, સેઠ ગોવિંદરામ, કે એને આ ટાઉન છે, શહેર છે, છોડીને જતા રહ્યા છે. તો નક્કી કંઈક આ જે ન્યૂઝ છે એ સાચા છે અને આ જે બંધ થવાની છે, બરાબર છે, બેંક, એ સાચી વાત છે. The news is, and then he dashed out of the shop, making a billing for his office and checkbook. Then after એ બધું છે બનાવવા માંડે છે, એની ઓફિસમાં જાય છે, એનું અકાઉન્ટ પણ ત્યાં હોય છે, એટલે ચેકબુકની અંદર બધું બનાવવા માંડે છે અને પૈસા ઉપાડવાની તૈયારી કરે છે. The news spread through the bazaar with the rapidity of the forest fire. જેમ કે જંગલની અંદર આગ લાગે તો એકદમ જલ્દીથી ફેલાઈ જાય, એવી રીતે આ ન્યૂઝ પણ બજાર થ્રુ આખા જે છે એની અંદર આખા બજારની અંદર ફેલાઈ જાય છે. ઓલ્ડ ગણપત ધ બેગર હેડ અ ક્રુક્ડ લેગ. તો ત્યાં જે એક ગણપત કરીને એક વ્યક્તિ જે બેસે છે, જે ભિખારી હોય છે, કે જેના પગ તૂટી ગયેલા હોય છે. હી હેડ નેવર બીન નોન ટુ વોક. એ ક્યારેય છે એ ચાલી શકતો નહોતો, એવું બધાને કહેતો હતો, બરાબર છે. બટ નાઉ ઓન લર્નિંગ ધેટ બેંક વોઝ અબાઉટ ટુ કોલેપ્સ, ગણપત astonished everyone by leaping to his feet and actually running to top speed in the direction of the bank. આજે એને ન્યૂઝ ખબર પડી તો બધા કરતા સ્પીડથી દોડીને એ જાય છે અને બેંક તરફ વહી જાય છે, બરાબર છે. પહેલા એ બેસતો તો એ પગ તૂટેલા નહોતા, એના એ બટ કેવા હતા તો કે વાળીને બેસતો હતો, જેનાથી બીજાને એવું લાગે કે એના પગ તૂટી ગયેલા છે. It soon became known that he had 1,000 rupees in savings. કારણ કે એના જે 1000 રૂપિયા એને બચાવેલા હતા એના બેંકની અંદર રાખેલા છે. By noon, the small bank had gone through all its ready cash and the harassed manager was in dilemma. તો એના મેનેજર છે એકદમ ચિંતામાં આવી જાય છે, કારણ કે બધા લોકો છે બપોરના ટાઈમ સુધીમાં તો બધા બેંક પાસે આવી જાય છે અને કેશ છે એ માંગે છે, બટ કેશ એટલા રેડી હોતા નથી. ઇમરજન્સી ફંડ અને આ બધા કેશ છે એને માર્કેટની અંદર લગાડેલા હોય છે. ઇમરજન્સી ફંડ could only be obtained from another bank some 30 miles distant and he wasn't sure he could persuade the crowd to wait until then. અને ઇમરજન્સી ફંડ આપણને ઓનલી ને ઓનલી અનધર બેંક પાસેથી મળી શકે કે જે 30 માઇલ્સ દૂર હતી અને ઈ શ્યોર નથી કે આ બધા લોકો છે આ વસ્તુ ત્યાં સુધી માનશે કે નહીં, ઊભા રહેશે કે નહીં, વેઇટ કરશે કે નહીં. And there was no way of contacting Seth Govindram on his houseboat in the Kashmir. તો કાશ્મીરની અંદર કોઈ એવો કોન્ટેક્ટ સેઠ ગોવિંદરામને થઈ શકે એમ ન હતો. People were turned back from the counter and told to return the following day. અને એ પીપલને કહે છે કે તમે કાલે આવીને પૈસા લઈ જાજો. On the steps of the bank shouting, give us our money or we will break it. અને બધા છે એ બેંકના જે પગથિયા હોય છે ત્યાં ચડી જાય છે અને રાડો નાખવા માંડે છે કે અમને અમારા પૈસા આપો, અધરવાઇઝ અમે બધું તોડી દેશું. And fetch the set, we know he's hiding in a safe deposit locker. Mischief makers who didn't have a paisa in a bank joined the crowd and aggravated the mood. તો અને બધા રાડું નાખીને કહે છે કે તમે સેઠને બહાર લાવો, અમને ખબર છે કે તમે એને એક સેફ લોકરની જેમ અંદર છુપાવીને રાખેલા છે. અને જે લોકોના પૈસા બેંકની અંદર નહોતા એ લોકો પણ આ ક્રાઉડની અંદર જોઈન થઈ જાય છે અને મજા લે છે આ બધું જોવાના. The manager stood at the door and tried to placate them. અને મેનેજર છે એ ત્યાં ડોર ઉપર ઊભા રહીને બધાને શાંત કરવાની કોશિશ કરે છે, સમજાવવાની કોશિશ કરે છે. And he declared that the bank had a plenty of money but no immediate means of collecting it. He urged them to go home and come back the next day. અને ડિક્લેર કરે છે કે બેંક પાસે એટલા બધા રૂપિયા અત્યારે રેડી કેશમાં નથી, બરાબર છે, કે એ ખાલી નથી થઈ ગયા બટ અર્જન્ટલી કેશ અવેલેબલ નથી. તો તમે લોકો ઘરે જ અત્યારે વહી જાઓ, કાલે પાછા આવજો, તમને તમારા પૈસા મળી જશે. બટ એ લોકો જે રાડું નાખવા માંડે છે, વી વોન્ટ ઇટ નાઉ, enchanted some of the crowd, now. બધા કહે છે કે અમે અત્યારે જ જોઈએ છે. And a brick hurtled
through the air and crash through the plate glass window of the પીપલનગર બેંક. અને પીપલનગરની બેંકની અંદર એ લોકો જે ઈંટ હોય છે એ ઉડાડે છે અને ત્યાંનો જે ગ્લાસ હોય છે કાચ એ તોડી નાખે છે. નથુ arrived next morning to sweep the steps of the bank. તેના આપણે નથુ બીજે દિવસે આવે છે આ બેંકના સ્ટેપ્સ પગથિયા સાફ કરવા માટે. He showed the refuse and the broken glass and stones cluttering the steps. અને એ જોવે છે કે કાચ ત્યાં સ્ટેપ્સ ઉપર પડેલા હોય છે એન્ડ એ છે ગુસ્સે થઈ જાય છે અને ચલાય છે, hooligans, son of donkeys, has though it isn't bad enough to be paid late, it seems my work has also to be increased. કે આ ડોંકી ગધેડાઓને ખબર નથી પડતી, એક તો મને મારા પૈસાઓ લેટ આપે છે એટલું ઇનફ નથી, તો હવે આ મારું કામ પણ વધારી દે છે. બરાબર છે. આમ કરીને એક શાઉટ કરે છે, રાડો નાખે છે. દેન આફ્ટર ત્યાં છે જે ઓલો સીતારામ છે આવે છે અને કહે છે, ગુડ મોર્નિંગ નથુ, are you ready to take up new job from the first of the next month? You will have to, I suppose, now that the bank is going out of the business. અને એને કહે છે કે હવે તું રેડી છે નેક્સ્ટ મંથથી નવી જોબ કરવા માટે, કારણ કે આ બેંક છે એ તો હવે બિઝનેસ કરી શકે એમ નથી. નથુ went back to sweeping the steps, muttering to himself. અને એ જે નથુ છે એને કહે છે કે એવું આ કોણે કીધું અને આ બધું કઈ રીતે થઈ ગયું એમ. અને જે એ સીતારામ છે એને કહે છે કે તે આખા ગામમાં ન્યૂઝ ફેલાઈ ગઈ છે પીપલનગરને, તે સાંભળેલી નથી કે બેંક છે હવે પડી ભાંગેલી છે. અને તેના પર ત્યાંથી સીતારામ વહી જાય છે અને નથુ એનું કામ પાછું કરવા માંડે છે અને બધું જ બધા સ્ટેપ્સ છે પગથિયા સાફ કરી દે છે. When he had finished his work, he sat down on the highest step to await the arrival of the manager. અને એ છે એ બધું કામ પૂરું કરીને જે પગથિયા જે હાઈએસ્ટ પગથિયું હોય છે ત્યાં બેસે છે મેનેજરની વેઇટ કરીને. He was determined to get his pay. અને એને જાણવું છે કે હવે એના સેલેરીનું શું. We would have thought the bank would collapse, he said to himself. અને એ પોતાની જાતને કહે છે and looked thoughtfully into the distance. અને આમ થોડાક દૂર એવી નજર કરીને પોતાની જાતને કહે છે કે આ કઈ રીતે બેંક આમ છે બંધ થઈ શકે અથવા તો પડી ભાંગી શકે એમ. આઈ વન્ડર હાઉ ઇટ કુડ હેવ હેપન. અને એને એમ થાય છે કે આ કઈ રીતે બન્યું એમ. અને એને બધું છે એકદમ આપણે એમ કઈ અજીબ ગજીબ લાગે છે. બરાબર છે. દેન આફ્ટર આ સ્ટોરી છે અહીંયા પૂરી થાય છે કે જેના લેખક છે રસ્કિન બોન્ડ. બરાબર છે. એને આ સ્ટોરી લખેલી છે તો આપણે આ સ્ટોરી અહીંયા પૂરી થાય છે.